આજે આપણે જે લોકોને ડિમાન્ડમાં એરર આવે છે જોબ કાર્ડ નોટ ઇસ્યુ એના માટે સોલ્યુશન માટે ગ્રામ પંચાયતમાંથી થઈ શકશે. હોમમાં જવાનું જે જોબ કાર્ડમાં આવી રીતે આવે છે તેના માટે રજિસ્ટ્રેશનમાં પ્રિન્ટ જોબ કાર્ડ સિલેક્ટ ગ્રામ પંચાયત, ધારો કે વડલી સિલેક્ટ કરીએ. આ યસ આપી દેવાનું, બધે જેટલા જોબ કાર્ડ લેવાના છે એમાં યસ. તારીખ નાખવાની 2021. આવી રીતે ગ્રુપમાં પેસ્ટ કરી દેવાની. ટિક માર્ક આપી દેવાનું. હા, અપડેટ નથી આપવાનું, પહેલાં પ્રિન્ટ આપવાનું છે. પ્રિન્ટ આપો એટલે કોઈ એરર આવશે નહીં. અહીં આપણે બીજી ટેપ ખોલી લઈએ, કંટ્રોલ હોમ પેજ કરી દે. ડિમાન્ડમાં ચેક કરીએ ફરીથી. ગામ છે વડલી, આપણે જોબ કાર્ડ 1004. જો હજી એરર આવે, અપડેટ આપ્યું, પ્રિન્ટ આપ્યું આપણે, પછી અપડેટ આપવાનું છે. અપડેટ સક્સેસફુલી. હવે ફરીથી જોઈએ આપણે ગ્રામ પંચાયત ચેન્જ કરીને વડલી. આવી રીતે આપણું સોલ્યુશન થાય છે. ધ્યાન એ રાખવાનું છે, પહેલાં અપડેટ આપવાનું નથી. પ્રિન્ટ જોબ કાર્ડ આપી એકવાર ચેક કરી અને પછી જ અપડેટ આપવું પ્રિન્ટ કરીને.